રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે વાલિયા ખાતે ભરૂચના નવનિર્મિત ફાયર સ્ટેશન અને શેલ્ટર હોમના લોકાર્પણ કર્યા બાદ કામગીરી બાકી હોવાનો વિવાદ સર્જાયો છે. હિન્દુસ્તાન નિર્માણ દળ દ્વારા ભરૂચ નગરપાલિકાના બે પ્રકલ્પો એવા મક્તમપુર પાસે બનાવવામાં આવેલ બીજું ફાયર સ્ટેશન તેમજ સિવિલ રોડ પર બનાવવામાં આવેલ શેલ્ટર હોમની ઘણી કામગીરી બાકી છે, તેમ છતાં જસ ખાટવા માટે ઉતાવળે મુખ્યમંત્રીને પણ અંધારામાં રાખીને લોકાર્પણ કરી દેવામાં આવ્યું હોવાનો આક્ષેપ કરાયો છે. આ બંને લોકાર્પણ અંગે હાલના વહીવટદાર એવા પાલિકાના ચીફ ઓફિસર લોકોને ગેરમાર્ગે દોરી રહ્યાનો પણ આક્ષેપ કરી આ રીતે લોકોને જાગૃત કરવાનું કાર્ય કરવામાં આવશે તેવો હુંકાર પણ આગેવાનો સેજલ દેસાઈ, ધવલ કનોજિયા સહિત અન્યોએ કર્યો હતો. હિન્દુસ્તાન નિર્માણ દળ તરફથી આજે જે પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવી હતી એમાં 20 તારીખે સંજય સોની સાહેબ દ્વારા એક ચેનલના ઇન્ટરવ્યૂની અંદર જે ખુલાસો કરવામાં આવ્યો હતો અને જે કહેવામાં આવ્યું હતું કે અમે પ્રજાને ભ્રમિત કરી રહ્યા છે, તે 20 તારીખે સીએમ રૂપાણી સાહેબ દ્વારા જે બેલ ઈ લોકાર્પણ કરવામાં આવ્યા હતા એના અધૂરા કામો જે હતા, છતાં પણ જે એનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું એ સંજય સોની સાહેબ જે ભ્રષ્ટાચારને છાવરી રહ્યા છે અને પોતે લોકોને ભ્રમિત કરી રહ્યા છે એની જગ્યાએ અમે જે સાચી હકીકત પ્રજા સમક્ષ મૂકી અને અમે લોકોને ભ્રમિત કરી રહ્યા છે એવો જે આક્ષેપ કર્યો હતો એનો ખુલાસો કરવા માટે આજે અમે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને એની અંદર અમે તમામ પુરાવા સાથે આજે પુરાવા મૂક્યા છે. આવનારા દિવસોમાં ભરૂચની જનતાને અમે આવા તમામ જે ભ્રમિત કરનારા આ લોકોના કામ છે કે જ્યાં ભ્રષ્ટાચાર થયા છે, સંજય સોની સાહેબે લોકોને વફાદાર રહેવું જોઈએ એની જગ્યાએ પાર્ટીને વફાદાર રહીને જે કામ કરી રહ્યા છે એવો અમારો ખુલ્લો આક્ષેપ છે અને એ પ્રજાને ભ્રમિત કરી રહ્યા છે. તો આવનાર દિવસોમાં એ પ્રજાલક્ષી કામ કરે અને અમે જે કામ કરેલું હતું, શુદ્ધિકરણનું કામ કર્યું હતું એમાં પણ એમને વાંધા વચકા હતા, તો એ સારી રીતે કામ કરે એના માટે અમે નગરપાલિકાનું પણ શુદ્ધિકરણ કરેલું હતું, તો એ એમનું કામ કરે અને પ્રજાને એ ભ્રમિત ન કરે એવી અમારી નમ્ર વિનંતી છે. અધૂરા કામે કરાયેલ લોકાર્પણનો આ વિવાદ આગામી ચૂંટણીના કારણે વધુ વકરે તો નવાઈ નહીં. इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए.